Friends, welcome back our YouTube channel Commerce Guidance. I'm Achal Class. Welcome all of you. So આજે વાત કરવાના છીએ આજે સંચાલનની વિવિધ સપાટીઓ. આજે શેની વાત કરવાના છીએ આપણે? સંચાલનની વિવિધ સપાટીઓ એટલે કે ધંધાની અંદર જે સંચાલન થતું હોય છે એની જુદી જુદી સપાટીઓ વિશે આપણે વાત કરીશું. તો આજે આપણે વાત કરવાના છીએ સૌથી પહેલાં તો અહીંયા તમને ઉચ્ચ સપાટી આપી દીધી છે, એના પછી મધ્ય સપાટી આપી છે, એના પછી તમને અહીંયા તળ સપાટી આપેલી છે. બરાબર. ઉચ્ચ સપાટીમાં સંચાલક મંડળ, મેનેજિંગ ડિરેક્ટર, જનરલ મેનેજરનો સમાવેશ થાય છે. વિભાગીય અધિકારીઓની અંદર ઉત્પાદન, ખરીદ, વેચાણ, કર્મચારી અને નાણાં વિભાગના અધિકારીઓનો સમાવેશ થાય છે. અહીંયા તમારા નિરીક્ષક, જોબર અને ફોરમેનનો તળ સપાટીમાં સમાવેશ થાય છે. તો આજે આપણે સ્ટડી કરવાના છીએ આટલો જ પોર્શન આપણે આજે સ્ટડી કરવાના છીએ. આટલો જ પોર્શન જે છે કે આપણે ઉચ્ચ સપાટી આજે સ્ટડી કરવાના છીએ. બરાબર. ઉચ્ચ સપાટી અહીંયા ખાસ કરીને ધ્યાન આપજો કે ઉચ્ચ સપાટી એટલે એના ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ટોપ લેવલ મેનેજમેન્ટ. થોડી વચ્ચે વચ્ચે ઇંગ્લિશ આવી જાય તો પ્રોબ્લેમ ના લેતા, કારણ કે હું બોથ ઓફ મીડિયમમાં સ્ટડી કરાવી રહ્યો છું એટલા માટે. એકમના સંચાલન અંગેની સર્વોચ્ચ સત્તા ધરાવતી સપાટીને ઉચ્ચ સપાટી તરીકે ઓળખવામાં આવે છે. સર્વોચ્ચ સત્તા, જે ધંધાની અંદર બધી જ સત્તા જેના હાથમાં હોય એવી ડિપાર્ટમેન્ટના આપણે ઉચ્ચ સપાટી તરીકે ઓળખવામાં આવે છે. સંચાલનની ઉચ્ચ સપાટીમાં સંચાલક મંડળ, મેનેજિંગ ડિરેક્ટર, જનરલ મેનેજર અને મુખ્ય વહીવટી અધિકારી યાની ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર સીઈઓની એરાએ શું કરે છે? રિક્રુટ કરે છે અથવા એનો સમાવેશ થાય છે. ધંધાકીય એકમના મહત્ત્વના નીતિ વિષયક નિર્ણયો લેવાનું કાર્ય ઉચ્ચ સપાટીએ કેન્દ્રિત કરેલું હોય છે. એક માર્કમાં પૂછાઈ શકે છે કે ભાઈ ઉચ્ચ સપાટીનું કાર્ય શું છે? તો ધંધાકીય એકમના મહત્ત્વના નીતિ વિષયક નિર્ણયો લેવાનું કાર્ય એ ઉચ્ચ સપાટી કરે છે. બરાબર. આ સપાટીને ટોચની સપાટી કે સર્વોચ્ચ સપાટી પણ કહેવામાં આવે છે. એમસીક્યુમાં પણ પૂછાય અને એક માર્કમાં પણ પૂછાય કે ભાઈ ઉચ્ચ સપાટીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? ટોચની સપાટી અથવા સર્વોચ્ચ સપાટી તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે એના કાર્યો કયા છે? આપણે કાર્યો પર નજર કરતાં પહેલાં હું તમને એક ડાયાગ્રામ સમજાવી દઉં, જેથી કરીને તમને વધારે ને વધારે ખબર પડશે કે આ આખો ચાર્ટ શું કહેવા માંગી રહ્યો છે. ઓકે, જો અમે અહીંયા બહુ જ રફ કામ કરેલું છે અને રફ કામ કરીને હું તો છોકરાઓને સમજાવું છું. આ મેં ઇંગ્લિશ મીડિયમનું આખું રફ કામ કરીને હમણાં જ વિડીયો મેં પૂરો કર્યો છે. હવે હું તમારા ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે મારે થોડી લાગણી વધારે હોય છે, કારણ કે એઝ આઈ એમ સ્ટાન્ડર્ડ 1 to 12 આઈ એમ સ્ટડી ઇન ગુજરાતી મીડિયમ. ધેન આફ્ટર આઈ એમ કમ્પ્લીટ all my graduation, post graduations, masters and different achieve my degrees in English medium. So આજે આપણે અહીંયા વાત કરીશું. સો 3 ડિપાર્ટમેન્ટ છે આપણે જોડે. અહીંયા એને આપણે લખીશું ઉચ્ચ સપાટી. એના પછી હું અહીંયા એરો દોરી દઉં છું એટલે તમને ડાયાગ્રામથી જ ખબર પડી જશે મિત્રો. આ ડિફરન્ટ ડાયાગ્રામ છે, હું તમારા આગળ જે સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો એને અહીંયા આપણે એના નીચે પછી હું લખી દઉં છું કે ઉત્પાદન વિભાગ, પછી અહીંયા આવશે ખરીદ વિભાગ, પછી અહીંયા આવશે વેચાણ વિભાગ, અને અહીંયા આવશે નાણાં વિભાગ, અને અહીંયા આવશે સંચાલન વિભાગ. ઓકે, સંચાલન એટલે વહીવટી ખાતું. બરાબર મિત્રો. ઓકે, તો આ જે ડિપાર્ટમેન્ટ મેં દોર્યા આ છે, આ તમારા કયા ડિપાર્ટમેન્ટ છે? આ તમારા ડિપાર્ટમેન્ટ છે એ મધ્ય ડિપાર્ટમેન્ટ છે, એટલે એને કહેવામાં આવશે મધ્ય સપાટી. આને આપણે કઈ સપાટી કહીશું? આને આપણે કહીશું મધ્ય સપાટી. આ જે સપાટી છે એને આપણે કહીશું મધ્ય સપાટી. અને મધ્ય સપાટીના નીચે કઈ સપાટી આવશે? તળ સપાટી. ઓકે, થઈ ગયું મિત્રો. હવે આપણે 1 by 1 એક કાર્ય સમજતા જઈએ, જોડે જોડે આપણે રફ વર્ક પણ કરતા જઈએ, જેથી કરીને તમને વધારે ને વધારે મજા આવશે. ઓકે, સો વિડીયો થોડો લાંબો થાય તો ચિંતા ના કરતા, તમારા માટે જ છે, તમારા સ્ટડી માટેનું છે. બરાબર. તો પહેલું જ તમને અહીંયા શું કીધું? ધંધાકીય એકમના મુખ્ય અને ગૌણ હેતુ નક્કી કરવાનું કામ કોનું છે? ઉચ્ચ સપાટીનું છે. ઓકે, ડિરેક્ટરો ધંધાકીય એકમમાં ટ્રસ્ટી તરીકેનું કાર્ય કરે છે. હવે ડિરેક્ટર્સ, જે કંઈ પણ ડિરેક્ટરો છે એ ધંધાની અંદર એઝ અ ટ્રસ્ટી તરીકેનું કામ કરે છે. ટ્રસ્ટી, નોટ ઓનર. ટ્રસ્ટીનું મિનિંગ વહીવટ કરવો, વહીવટી કરતા કહેવામાં આવે છે. ઓકે, એના પછી કહેવામાં આવે છે ધંધાકીય એકમના મુખ્ય વહીવટી અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓની નિમણૂક કરવી અને તેમની સત્તાની જવાબદારીની વહેંચણી કરવી. ધંધાકીય એકમના મુખ્ય વહીવટી અધિકારી એટલે જે આઈએએસ, આઈપીએસ જેવા હાઈ ક્વોલિફાઈડ જે લોકો હોય છે ને એ લોકોની ઉચ્ચ અધિકારીઓની નિમણૂક કરવી અને એઓને સત્તાની જવાબદારીની વહેંચણી કરવી. બરાબર. આ એનું કામ છે. ત્રીજું. ચોથું, વિવિધ વિભાગો દ્વારા તૈયાર કરવામાં આવેલા અંદાજપત્રોને મંજૂર કરવા. તો આ વિવિધ વિભાગો છે: ઉત્પાદન, ખરીદ,
વેચાણ, નાણાં અને સંચાલન એ લોકોએ પોતાના ડિપાર્ટમેન્ટ વાઇઝ અંદાજપત્ર તૈયાર કર્યું છે, જેને આપણે બજેટ કહીએ છીએ. એ બજેટ દરેકે દરેક ડિપાર્ટમેન્ટ ઉચ્ચ સપાટીને મોકલશે. કોને મોકલશે? એને આપણે ઉચ્ચ સપાટીને મોકલશે. અને ઉચ્ચ સપાટીને મોકલ્યા પછી એ ઉચ્ચ સપાટી એને મંજૂર કરશે. બરાબર વિદ્યાર્થીઓ, સમજમાં આવી ગઈ વાત? ઓકે. પછી ધારાકીય જોગવાઈઓનું પાલન કરવું અને એકમો સાથે સંકળાયેલા વિવિધ વર્ગોના હિતોની જાળવણી કરવી. વિવિધ વર્ગોના હિતોની જાળવણી કરવી એટલે ધંધાની અંદર ઇક્વિટી શેર હોલ્ડર પણ હોય છે. ઇક્વિટી શેર હોલ્ડરોએ પણ પૈસા રોકેલા હોય છે. બરાબર. પછી બેંક પણ પૈસા આપતી હોય છે ધંધો ચલાવવા માટે. પછી ડિબેન્ચર હોલ્ડરોએ પણ તમારા ધંધામાં પૈસા રોક્યા છે. ડિબેન્ચર હોલ્ડર. ઓકે. પછી તમારા ધંધાની અંદર જે માલ સામાન સપ્લાય કરતો હશે, માલ સામગ્રી, જે કાચો માલ સામાન સપ્લાય કરતા હશે. બરાબર. ઓકે. પછી તમારા ધંધાની અંદર લેણદારો હશે, પછી દેવાદારો હશે, અથવા ત્રાહિત પક્ષ હશે. તો આ બધાને શું કહેવામાં આવે છે? એને સ્ટેક હોલ્ડર કહેવામાં આવે છે. આ બધાને આપણે સ્ટેક હોલ્ડરથી ઓળખીશું. એટલે અહીંયા તમને કહેલું છે કે ધારાકીય જોગવાઈઓનું પાલન કરવું. ઓકે. ધારાકીય જોગવાઈઓનું પાલન કરવું અને એકમ સાથે સંકળાયેલા વિવિધ વર્ગોના હિતોની જાળવણી કરવી. ઓકે. એકમો દ્વારા જે કંઈ પણ હોય એ લોકોનું. બરાબર. પછી લાંબા ગાળાનું આયોજન કરી વ્યૂહાત્મક નિર્ણય લેવા. લાંબા ગાળાનું ઇઝ અ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ. સ્ટ્રેટેજિક એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે. વ્યૂહાત્મક નિર્ણય લેવામાં આવે છે. સંચાલનને લગતી જટિલ સમસ્યાનો અભ્યાસ કરવા અને કાનૂની જોગવાઈઓને ધ્યાનમાં લઈ તેનો ઉકેલ લાવવો. એટલે સંચાલન અંદર કોઈ પ્રોબ્લેમ થતો હોય, કર્મચારીનો પ્રોબ્લેમ થતો હોય, ડિપાર્ટમેન્ટ વાઇઝ ડિપાર્ટમેન્ટનો કંઈ પ્રોબ્લેમ થતો હોય, એનું કાયદાકીય રીતે એનું જોગવાઈ લઈ, ધ્યાન લઈ અને એનો ઉકેલ લાવો. ધારો કે પરચેસ ડિપાર્ટમેન્ટના પ્રોડક્શન ડિપાર્ટમેન્ટથી ના બનતું હોય, સેલ્સ ડિપાર્ટમેન્ટના પ્રોડક્શન ડિપાર્ટમેન્ટથી ના બનતું હોય, તો પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ શું કરશે? અહીંયા જુઓ, પ્રોડક્શન એટલે ઉત્પાદન ડિપાર્ટમેન્ટ કોને બ્લેમ કરશે કે ભાઈ ખરીદ ડિપાર્ટમેન્ટે એમને સારો કાચો માલ સામાન આપ્યો નથી. ઇનડાયરેક્ટલી વેચાણ ડિપાર્ટમેન્ટ શું કરશે? ઉત્પાદન ડિપાર્ટમેન્ટને બ્લેમ કરશે કે ઉત્પાદન ડિપાર્ટમેન્ટ અમને બરોબર ઉત્પાદન કરીને આપતું નથી. તો ઉત્પાદન ડિપાર્ટમેન્ટ ખરીદ ડિપાર્ટમેન્ટને એમ કહેશે કે ભાઈ એમને ખરીદીને કાચો માલ સામાન બરોબર મળતો નથી. તો આ ત્રણેય ડિપાર્ટમેન્ટ અંદર એકબીજાને બ્લેમ કરે. એમાં નાણાં વિભાગ અને સંચાલન વિભાગ બેને પણ અસર થાય છે. તો આવી રીતે સંચાલનને લગતી કોઈ પણ હોય કે ભાઈ આવી રીતે સંચાલન લગતી કોઈપણ જટિલ સમસ્યાનો અભ્યાસ કરવા અને કાનૂની જોગવાઈઓને ધ્યાનમાં લઈ તેનો નિકાલ લાવો અથવા ઉકેલ કરો. ધંધાકીય એકમની જુદી જુદી યોજનાઓનું ઘડતર કરી અમલીકરણ અને દેખરેખ કરવાનું કાર્ય. જુદી જુદી યોજનાઓ તો બનાવવામાં આવે છે. બરાબર. એવી અલગ અલગ યોજનાઓ બનાવો, એનું ઘડતર કરો, એનું અમલીકરણ કરવું પડે, એનું દેખરેખ રાખવાનું કાર્ય પણ કરવું જોઈએ. નફાની વહેંચણી કરવી, ડિવિડન્ડ, અનામત, નફાનું પુનઃરોકાણને લગતા કાર્યો કરવા. કે ધંધાની અંદર નફો 10 લાખ થયો હોય તેમાંથી 2 લાખ એઝ અ ડિવિડન્ડ કરો, 3 લાખ એઝ અ અનામત કરો એટલે 5 લાખ થઈ ગયું. 5 લાખમાંથી પાછા તમે 3 લાખ રૂપિયા એક અલગ રિઝર્વમાં રાખો કે ભાઈ કામદારને કોઈ જોખમ ના હોય, કર્મચારીને કોઈ જોખમ ના થાય. પછી બાકીના જે 2-3 લાખ રૂપિયા તમારા વધે છે એનું નફાનું 2-3 લાખ રૂપિયા તમારા જે વધે છે એનું નફાનું પુનઃરોકાણને લગતા કાર્યોમાં એને લગાવી શકો છો. જે 2-3 લાખ તમારા જે છેલ્લા હાથ ઉપર એઝ એક્ઝામ્પલ આપું છું, જે તમારા 2-3 લાખ રૂપિયા વધે છે એ જે પણ 2-3 લાખ રૂપિયા વધે છે એનું નફાનું પુનઃરોકાણ કરવામાં કામમાં આવે છે. એઝ લાઇક એક્ઝામ્પલ હું તમને કહું કે હવે તમારા ધંધાની અંદર રૂપિયા 10 લાખનો નફો થયો છે, એમાંથી તમે 2 લાખ રૂપિયા ડિવિડન્ડ વેચ્યું, એમાંથી તમે એઝ અ 8 લાખ વધ્યા, 8 લાખમાંથી તમે પાછા શું કરશો? 3 લાખ એઝ અ અનામત તરીકે લઈ જશો કે ભવિષ્યમાં કોઈ નુકસાન થાય તો પાછા 5 લાખ વધ્યા, એમાંથી 3 લાખ તમે કામદાર વળતર અનામત માટે લઈ જાઓ. ભાઈ કામદારને કોઈ પ્રોબ્લેમ થાય તો 3, 2, 5 ને 8 લાખ, ને છેલ્લે વધ્યા 2 લાખ, એને તમે 2 લાખને શું કરશો? નફાની પુનઃવેચણી. એ 2 લાખને તમે શું કરશો? 2 લાખના નફાના પુનઃરોકાણને લગતા કાર્યો કરવામાં તમે મૂકી શકશો. બરાબર. અને વિવિધ પ્રવૃત્તિને લગતા અહેવાલોનો અભ્યાસ કરી જરૂરી સૂચનો કરાવી. વિવિધ પ્રવૃત્તિને લગતા અહેવાલો એટલે કયા અહેવાલો છે? તો આ અહેવાલો વિવિધ પ્રવૃત્તિ એટલે ઉત્પાદન પ્રવૃત્તિ, ખરીદ, વેચાણ, નાણાં અને સંચાલન પ્રવૃત્તિ. આ દરેકે દરેક પ્રવૃત્તિઓને લગતા અહેવાલોનો અભ્યાસ કરી અને એના જરૂરી સૂચનો કરવા એ પણ ઉચ્ચ સપાટીનું કામ છે. તો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી તમારું નામ, તમારું સરનામું લખીને તમે તમારો પ્રશ્ન મને કહી શકો છો. અમે તમારા પ્રશ્નનું નિરાકરણ લાવી શકીશું. મને આચાર્ય ઉલ્લાસને અત્યારે રજા આપો. ઓકે, ગુડ બાય.